વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ 4 વિષય પર્યાવરણમાં પાઠ 2 નો પુનરાવર્તન જોવાનો છે બરાબર વિદ્યાર્થી મિત્રો તો પહેલું છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો બરાબર તો આપણો પહેલો પ્રશ્ન છે કે કયા પ્રાણીના કાન ખૂબ મોટા હોય છે વિદ્યાર્થી મિત્રો તમને બધાને ખબર છે બરાબર કે કયા પ્રાણીના કાન ખૂબ મોટા હોય છે તો કે જવાબમાં શું આવશે हाथी बराबर हाथी ना कान खूब જ મોટા હોય છે બરાબર વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ પ્રશ્ન નંબર 2 શું છે કે કયા પ્રાણીના કાનમાં કાન માથાની ઉપર હોય છે કયો પ્રાણી એવું છે કે જેના કાન માથાની ઉપર હોય છે તો જવાબમાં શું આવશે હરણ તો હરણ વિદ્યાર્થી મિત્રો તમે જોયું છે એના કાન કેવા હોય છે બંને માથાની ઉપર હોય છે બરાબર વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ પ્રશ્ન નંબર શું કીધું છે કે કયા પ્રાણીના શરીર પર વાળ હોય છે તો વિદ્યાર્થી મિત્રો શું જવાબ આવશે ઉંદર તો ઉંદર તો તમે બધાએ જોયું હશે કે ઉંદર પર નાના નાના વાળ હોય છે બરાબર ચોથું જોઈએ કે કયા પ્રાણીના શરીર પર પીછા હોય છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું જવાબ આવશે કબૂતર છે પછી મોર પણ આવે બરાબર જે પ્રાણી પક્ષીઓ પર પીછા હોય તે શું ત્યાં શું આવે છે કબૂતર છે મોર છે એ બધા ઉપર શું હોય છે કાગડો છે પીછા હોય છે બરાબર વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈએ નીચેની ખાલી જગ્યા પૂરો તો પહેલી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યા આપણું રાષ્ટ્રીય પક્ષી છે તો આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે વિદ્યાર્થી મિત્રો તો ખાલી જગ્યામાં શું આવશે તો કે મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે બરાબર બીજી ખાલી જગ્યા જોઈએ કે ખાલી જગ્યા વડે આપણે સાંભળી શકીએ છીએ તો આ તો બધાને આવડવું જોઈએ આપણે સાંભળીએ છીએ તો શેના થકી સાંભળીએ છીએ તો કે કાન વડે તો અહીંયા ખાલી જગ્યામાં શું લખવાનું કાન કાન વડે આપણે સાંભળી શકીએ છીએ બરાબર હવે જોઈએ ત્રીજી ખાલી જગ્યા શું છે કે જે પ્રાણીઓના કાન બહારથી દેખાય છે બહાર દેખાય છે બરાબર તે ખાલી જગ્યાને જન્મ આપે છે ફરીથી ખાલી જગ્યા ધ્યાનથી સમજવાની છે કે જે પ્રાણીઓના કાન બહાર દેખાય છે તે ખાલી જગ્યાને જન્મ આપે છે કોને જન્મ આપે છે તો કે બચ્ચાને જન્મ આપે છે અને જે પ્રાણીઓના કાન બહાર દેખાતા નથી તે શું કરે છે તો કે તે ઈંડા મૂકે છે બરાબર વિદ્યાર્થી મિત્રો હવે આગળનો ટોપિક જોઈએ કે નીચેના ખરા ખોટા લખો બરાબર એટલે પહેલું છે કે સાપ બચ્ચાને જન્મ આપે છે તો વિદ્યાર્થી મિત્રો શું આ સાચું છે સાપ બચ્ચાને જન્મ આપે છે કે સાપ ઈંડા મૂકે છે તો અહીંયા તો શું છે કે સાપ બચ્ચાને જન્મ આપે છે તો આ વસ્તુ કેવું છે ખોટું છે કેમ તો કે સાપ તો કોને કરે ઈંડા મૂકે છે નંબર 2 છે કે સિંહ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે તો વિદ્યાર્થી મિત્રો સિંહ છે એ આપણો રાષ્ટ્રીય પ્રાણી છે ના નથી તો અહીંયા આપણે શું લખીશું ખોટું બરાબર કેમ તો કે સિંહ આપણો રાષ્ટ્રીય પ્રાણી છે એવું અહીંયા આપણને કીધું છે ત્રીજું છે ગાયના કાન માથાની બંને બાજુએ હોય છે ગાય વિદ્યાર્થી મિત્રો તમે બધાએ જોઈ જ હશે તો ગાયના કાન છે કઈ જગ્યા પર હોય છે તો કે ગાયના કાન માથાની બંને બાજુએ હોય છે તો શું આવશે સાચું ચોથું છે કે મગર ઈંડા મૂકે છે તો વિદ્યાર્થી મિત્રો મગર બચ્ચાને જન્મ આપે કે ઈંડા મૂકે તો કે ઈંડા મૂકે બરાબર તો અહીંયા શું આવશે સાચું આવશે બરાબર વિદ્યાર્થી મિત્રો તો આ પ્રમાણે આપણે શું જોયું તો કે કોણ કોને જન્મ આપે છે બરાબર એવા બીજા પ્રાણીઓ પણ જોઈ લઈએ કે પ્રાણીઓ કે જેને આપણે કાન જોઈ શકીએ છીએ અને જેના કાન જોઈ શકતા નથી તો પહેલા જોઈએ કે જેના કાન જોઈ શકીએ છીએ તે તો કે હરણ છે વાઘ ભૂંડ ભેંસ જીરાફ હાથી બિલાડી અને વાંદરો કે જેના કાન આપણે જોઈ શકીએ છીએ જ્યારે દેડકો ચકલી માછલી છે સાપ કીડી ગરોળી કાવડો બતક એ બધાના કાન આપણે જોઈ શકતા નથી બરાબર વિદ્યાર્થી મિત્રો તો વાઘનો ખોરાક શું છે તો વાઘ શું કરે વાઘ શું ખાય છે તો કે વાઘ એ શિકારી પ્રાણી છે તે હરણ ગાય ભેંસ બરાબર કોઈ બી માંસ એને મળે તો તે પોતાનો શિકાર કરી તેનું માંસ ખાઈ લે છે બરાબર વિદ્યાર્થી મિત્રો તો બીજો પ્રશ્ન છે કે કયા પ્રાણીઓ ઈંડા મૂકે છે
તો જે પ્રાણીઓના કાન બહારથી દેખાતા નથી અને શરીર પર વાળ નથી તે પ્રાણીઓ ઈંડા મૂકે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ કે કયા પ્રાણીઓના શરીર પર પીંછા હોય છે. તો જે પ્રાણીઓ ઈંડા આપે છે તે પ્રાણીઓના શરીર પર પીંછા હોય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો આ થયું આપણે પાઠ 2 નું પર્યાવરણમાં પુનરાવર્તન. હવે આપણે જ્યારે આગળ વિડિયો જોઈશું ત્યારે પાઠ 3 નું પુનરાવર્તન જોઈશું. થેન્ક યુ.